વેલકમ ધી બેક ધી વેલકમ. સો કેમ છો બધાય? મજામાં? ઓકે. સો ફરી પાછા આજે આપણે મળી રહ્યા છીએ. ઓકે, આજે આપણે ચેપ્ટર નંબર 8 નું પાર્ટ 2 ડિસ્કસ કરવાનું છે, નેચરલ રિસોર્સિસનું. ઓકે, ફર્સ્ટ પાર્ટ આપણે જોયેલો છે. ઓકે, તો આજે આપણે નેક્સ્ટ પાર્ટ ડિસ્કસ કરશું. ઓકે, સ્ટાર્ટિંગ વિથ પ્લાનિંગ એન્ડ કન્ઝર્વેશન ઓફ રિસોર્સિસ. ઓકે, તો અલગ અલગ જે આપણી પાસે રિસોર્સિસ અવેલેબલ છે, ઓકે, એની ઉપર આપણે પ્લાનિંગ કરીએ છીએ. શું કામ પ્લાનિંગ કરવું પડે છે? ઓકે, આપણી પાસે ફોર એન એક્ઝામ્પલ આપણે વિચારીએ તો તમારી પાસે 100 રૂપીસ છે. ઓકે, તમને પપ્પાએ પોકેટ મની આપી કે ભાઈ 100 રૂપીસ તમને એક વીક માટે આપવામાં આવે છે, આમાંથી તમે ખર્ચો કરો. જો કે બધાને વધારે જ મળતા હશે, બટ આ એક્ઝામ્પલ આપણે કન્સિડર કરીએ છીએ. ઓકે, તો 100 રૂપીસ એ તમારી માટે રિસોર્સ છે. ઓકે, હવે તમારી પાસે ઓપ્શન્સ છે કે ભાઈ શું ઓપ્શન છે કે તમારી એક વસ્તુની ઈચ્છા છે, બરાબર છે. ઓકે, મીન્સ કે એમને એક વસ્તુ તમને ગમે છે, બરાબર, યુઝફુલ છે કે નહીં તમે કઈ વિચારતા નથી, બટ તમને એ વસ્તુ ગમે છે, તમારી પાસે 100 રૂપિયા પડેલા છે. ઓકે, તો તમે એમાંથી 90 રૂપીસની એક વસ્તુ છે એ લઈ લ્યો છો. 90 ની વસ્તુ છે. ઓકે, સો તમારી પાસે રિસોર્સ અવેલેબલ હતી 100 રૂપીસની. એમાંથી તમે તમારી નીડ નહોતી એવી વસ્તુના 90 રૂપીસ તમે ખર્ચો કરો છો. ઓકે, બીકોઝ ઓફ હેવિંગ રિસોર્સિસ, બરોબર છે. ઓકે, હવે 3-4 દિવસ થાય છે. ઓકે, એના પછી બધે ફ્રેન્ડ્સ છે એ બહાર મળીને એક નાસ્તો કરવા જાય છે. ઓકે, નો ડાઉટ તમે ઘરેથી પૈસા માંગી લેશો, તમને ઘરેથી મળી રહેશે, બટ આ બધી ઓરિજિનલ સિચ્યુએશનમાં થશે, બરોબર છે. આ આપણે વાત કરીએ છીએ એક્ઝામ્પલની. ઓકે, તો 100 રૂપીસ તમને મળ્યા હતા, 90 તમે ખર્ચો કર્યો, ફ્રેન્ડ્સ બધે જશે 3-4 દિવસ પછી નાસ્તો કરવા માટે 100 રૂપિયા બધે લઈ આવશે, તો બધે ફૂડ સિસ્ટમમાં નાસ્તો છે એ કરશે, બધો નાસ્તો છે એ થઈ જશે. ઓકે, ગ્રુપ ઓફ ફ્રેન્ડ્સ 7-8 જણા ભેગા જાય છે, પણ તમે જઈ શકશો નહીં. રીઝન બીંગ કે તમારી પાસે અવેલેબલ બેલેન્સ છે 10 રૂપીસ. ઓકે, મીન્સ કે રિસોર્સિસ અવેલેબલ નથી. તો રિસોર્સિસને પ્લાનિંગ પ્રમાણે યુઝ કરવું જોઈએ. ઓકે, જેમ ફાવે તેમ એમ યુઝ કરવું જોઈએ નહીં, ખોટી રીતના વેડફવી જોઈએ નહીં. ઓકે, એન્ડ કન્ઝર્વેશન ઓફ રિસોર્સિસ મીન્સ કે એને સાચવવી કેવી રીતના, બરોબર છે, એની વિશેની આપણને વાત છે કરશે. સો લેટ અસ સી. હ્યુમન નીડ્સ આર અનલિમિટેડ while the resources are limited. માણસની વોન્ટ્સ, માણસની નીડ્સ એ બધી જ વસ્તુ અનલિમિટેડ છે, બટ સામે જે રિસોર્સિસ છે, ઓકે, જેનાથી આપણે આપણી નીડ્સ, આપણી વોન્ટ્સ ફૂલફિલ કરવાની છે, ઓકે, એ લિમિટેડ છે. ઓકે, રિસોર્સિસ લિમિટેડ છે, બટ હ્યુમન નીડ્સ છે એ અનલિમિટેડ છે. During last 100 years, usage of the resource has increased very much due to the extraordinary development in science and technology and due to population explosion. Okay, રિસોર્સિસનો ઉપયોગ છે છેલ્લા ઘણા સમયથી વધી રહ્યું છે. શું કામ વધે છે? કારણ કે આપણે ઘણું બધું એડવાન્સમેન્ટ ઇન ધી ફિલ્ડ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી લઈ આવ્યા છીએ, જેથી કરીને આપણે અલગ અલગ રિસોર્સને કેવી રીતના યુઝ કરવાના છે, ઓકે, એને આપણને આઈડિયા મળે છે, અને એ પર્ટિક્યુલર રિસોર્સિસમાંથી આપણે અલગ અલગ મીન્સ છે એ કાઢીએ છીએ, જેથી કરીને આપણને અલગ અલગ રીતના કામમાં આવે છે. સેકન્ડ થિંગ ઇઝ પોપ્યુલેશન એક્સપ્લોઝન. ઓકે, પોપ્યુલેશનમાં બહુ જ વધારો આવે છે. ઓકે, તો બધી પોપ્યુલેશન છે પોતાની નીડ્સ ને વોન્ટ્સ તો ફૂલફિલ કરવા માંગશે. ઓકે, જેથી કરીને રિસોર્સ છે એનો ઉપયોગ પણ વધારે છે એ થાય છે. અલ્ટિમેટલી છે એ આપણને ડેફિસિટ ઓફ રિસોર્સિસ છે આગળ જોવા છે મળે છે. ઓકે, સિવિયર ઇમ્પ્લિકેશન્સ વિલ હેવ ટુ બી એક્સપિરિયન્સ્ડ ઇન ફ્યુચર. ઓકે, જો આપણે આવી રીતના જ જેમ ફાવે તેમ ઉપયોગ કરશે રિસોર્સિસનો, તો આગળ જતા ઇન ફ્યુચર, ઓકે, આપણને પ્રોબ્લેમ છે એ પડી શકે છે. સો it is the duty of all of us to conserve resource for the future generation. ઓકે, તો આપણી એક બધીની ડ્યુટી છે. ઓકે, યુનિવર્સલ ડ્યુટી તમે કહી શકો છો, બધા જ માણસોની આ ડ્યુટી છે એ કહેવાશે કે ભાઈ જે રિસોર્સિસ છે એને તમે કન્ઝર્વ કરો, એને બચાવો. ઓકે, શું કામ? કારણ કે ફ્યુચર જનરેશન છે એને પણ એ વસ્તુ છે એનો લાભ છે મળવો જોઈએ. Resource should be conserved and should be used rationally
રેશનલી મીન્સ કે જેટલી જરૂર હોય એટલું જ તમે ઉપયોગ કરો, ખોટે ખોટી રીતના બગાડ કરવાનું નહીં, એવી રીતના રિસોર્સનો ઉપયોગ થવો જોઈએ. The word conservation is directly related to the scarcity of resources. આનાથી આપણે કહી શકીએ છીએ કે ભાઈ કન્ઝર્વેશન છે એ scarcity of resource થી ડાયરેક્ટલી રિલેટેડ છે. ઓકે, જો આપણે કન્ઝર્વેશન કરશી તો scarcity of resource થશે નહીં. ઓકે, અને scarcity of resource છે એ જ માટે આપણે કન્ઝર્વેશન કરવાનું છે. બે રીતના આપણે એને રિલેટ કરી શકીએ છીએ. If the resources are exploited at the current rate where they are exploited haphazardly and irrationally, then it will be a dream to maintain the development and the current lifestyle. Okay, જે સ્પીડ થી જેવી રીતના અત્યારે આપણે રિસોર્સિસનો ઉપયોગ કરીએ છીએ એવી જ રીતના જો આપણે આગળ જતા irrationally and haphazardly યુઝ કરશી રિસોર્સિસનો, ઓકે, તો આગળ જતા જે ફ્યુચર જનરેશન આવશે એની માટે જે અત્યારે આપણે લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છીએ એ એક ડ્રીમ બનીને રહી જશે. મીન્સ કે એ બધી વસ્તુ એ જોઈ શકશે નહીં, ખાલી વિચારી શકશે અને ખાલી વાતો સાંભળશે કે આવી રીતના આપણા દાદા દાદી બધે જીવતા હતા અને આવી સરસ રીતના બધું કરતા ગયા, પણ આપણી માટે કંઈ બચાવીને રાખ્યું નહીં. ઓકે, when there is a danger of existence on the life of a tree or a human life, the arrangement made for it is called conservation. ઓકે, જ્યારે ગમે તે રિસોર્સ, લિવિંગ બિંગ, હ્યુમન લાઈફ, ગમે લિવિંગ ઓર્ગેનિઝમ છે એની ઉપર કંઈક ડેન્જર ઓફ એક્ઝિસ્ટન્સ મીન્સ કે એને જીવિત રાખવા, એને એક્ઝિસ્ટ કરાવવા, બરાબર છે, એ અઘરું થઈ જાય, એના પછીના જે આપણે અલગ અલગ પ્રકારના અરેન્જમેન્ટ કરીએ એને બચાવવા માટેના, એને આપણે કન્ઝર્વેશન કહીએ છીએ. કીપ ઇન માઇન્ડ. નેક્સ્ટ, the planning and conservation of resource in details જોઈએ આપણે. First of all, gather information about the availability of utilized, unutilized and probable resources of any region or a country as a unit. ઓકે, તો આપણે કેવી રીતના કન્ઝર્વ કરી શકીએ છીએ રિસોર્સને એની માટેની થોડીક આપણને ગાઈડ આપેલી છે. ઓકે, તો સૌથી પહેલા શું કહે છે કે ભાઈ તમે રિસોર્સિસ જે તમારી પાસે છે, ઓકે, એની ઇન્ફોર્મેશન તમે ગેધર આઉટ કરો. ઓકે, એમાંથી કેટલી રિસોર્સ એવી છે કે જે યુટિલાઇઝડ છે, કેટલી રિસોર્સ એવી છે જે અનટેપ્ડ છે, અનયુટિલાઇઝડ છે, અને કેટલી બધી એવી રિસોર્સ છે જે પ્રોબેબલ રિસોર્સ છે, ઘણીવાર તમે યુઝમાં લેશો અને ઘણીવાર લેતા નથી. એ કયા રિજિયનમાં તમારા કન્ટ્રીના યુનિટમાં તમને અવેલેબલ થાય છે એ ઇન્ફોર્મેશન તમારે પહેલા લેવાની રહેશે. The resources which are limited or non-renewable should be exploited scientifically and should be used only when it is necessary to use them. ઓકે, તો એકવાર ઇન્ફોર્મેશન આપણે ગેધર કરી લીધી, ઓકે, એના પછી આપણે શું કરશું? ક્લાસિફિકેશન કરશું. ક્લાસિફિકેશન કરીને આપણે એવી રિસોર્સિસ ગોતશું કે જે લિમિટેડ ક્વોન્ટિટીમાં અવેલેબલ છે અને નોન રિન્યુએબલ છે. ઓકે, તો એવી રિસોર્સિસ હશે એને આપણે સાયન્ટિફિકલી યુઝ કરશું જેથી કરીને એનું એક્સપ્લોઇટેશન છે એ ઓછું થશે, એનો ઉપયોગ છે એ ઓછું થશે અને જ્યારે જ્યારે એની જરૂર હશે ત્યારે ત્યારે જ આપણે એનો ઉપયોગ છે એ કરશું. Okay, attempt should be made to develop those resources the quantity of which can be increased. Okay, તો અલગ અલગ પ્રકારની રિસોર્સિસ ડેવલપ કરવાનું આપણને કહે છે કે જેની ક્વોન્ટિટી આપણે આગળ જઈને વધારી શકીએ છીએ. Okay, the resources which are cheaper and are easily available should not be wasted, but instead they should be used sparingly for the future use. એવી ઘણી બધી રિસોર્સિસ છે જે આપણને બહુ જ ચીપ પ્રાઇસમાં અને ઇઝીલી અવેલેબલ થઈ જતી હોય છે, તો આપણે એને ગમે તેમ ફાવે એમ વેડફતા હોઈએ છીએ. તો એવી રીતના એનો બગાડ કરવો જોઈએ નહીં અને એને બચાવીને યુઝ કરવું જોઈએ, સ્પેરિંગલી યુઝ કરવું જોઈએ જેથી કરીને ફ્યુચરમાં એ કામમાં આવી શકે. Those resources which are in limited quantity should be conserved. ઓકે, જે લિમિટેડ ક્વોન્ટિટીમાં છે એને આપણે કન્ઝર્વ કરવું જોઈએ. Necessary law should be formed for the conservation of resources and should be enforced strictly. ઓકે, તો અલગ અલગ પ્રકારના લોઝ એન્ડ પ્રોહિબિશન્સ છે એ બનવા જોઈએ જેથી કરીને માણસો છે એ ખોટી રીતના રિસોર્સનો બગાડ કરે નહીં અને એને સરખી રીતના અમલમાં પણ લાવવું જોઈએ. એન્ફોર્સ સ્ટ્રિક્ટલી. ઓકે, આપણે અહીંયા લખવું પડે
ખાલી ઉપરની વાત લખી નાખે નેસેસરી લો શુડ બી ફોર્મ, એનાથી કઈ થાય નહીં, કારણ કે એ તો કઈ લખેલું છે. લોસ તો બનશે, તૂટશે, બરોબર છે, બટ એન્ફોર્સ સ્ટ્રિક્ટલી એ લખવું ફરજિયાત શું કામ છે? કારણ કે ઘણી બધી વસ્તુ તૂટતી હોય છે, બરાબર છે, લોસ ઘણા બધા તૂટતા હોય છે, બરાબર. એ માટે ફોર્સફુલી આમાં કીધું છે કે ભાઈ જે વસ્તુ લખેલી છે, ઓકે, એને સ્ટ્રિક્ટલી પાલન પણ કરાવવું જોઈએ. ઓકે, citizens should be well acquainted with all facts associated with the rational usage of resources and a public awareness should be cultivated. Citizen of India છે, citizen of a country છે, બરાબર છે, એને ફૂલ્લી આપણે એક્નોલેજ કરવું જોઈએ કે કેવી રીતના તમારે જે રિસોર્સિસ છે એનો તમારે રેશનલી યુઝ કરવાનું છે, અને પબ્લિક અવેરનેસ છે એ જ બાબતની બધેમાં આપવી જોઈએ. ઓકે, સો નાઉ વી આર મૂવિંગ ટુવર્ડ્સ અવર નેક્સ્ટ પાર્ટ. ઓકે, નેચરલ રિસોર્સિસ ના બે ભાગ છે ચેપ્ટરના. ઓકે, પહેલું જે આખું હતું એ રિસોર્સિસ ના બેઝડ ઉપર હતું, અને હવે આપણે આખું સોઇલ ની પાછળ પડશું. ઓકે, સો ફર્સ્ટ ટોપિક ઇઝ સોઇલ ફોર્મેશન. Generally, the part of the surface of the earth wherein the vegetation grow is known as soil. બહુ જ આપણને જનરલ આ વસ્તુ છે, આપણને સરખી રીતના આઈડિયા છે. The soil is a thin layer composed of various elements on the surface of the earth. કે અર્થ નો જે અપર સરફેસ છે, ઓકે, જે આપણને તમે ખેતીવાડી ખેતરમાં જાઓ તો તમને જે કાળું કાળું જે સરફેસ દેખાતું હોય છે જમીનનું, બરાબર છે, ઓકે, એને આપણે સોઇલ છે એ કહીએ છીએ. બહુ સિલી છે, ઓકે, આપણને આઈડિયા છે. મિનરલ્સ, હ્યુમિડિટી, હ્યુમ્સ એન્ડ એર આર મિક્સ્ડ અપ ઇન ઇટ. આ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, સોઇલ ની અંદરમાં અલગ અલગ પ્રકારના મિનરલ્સ, હ્યુમિડિટી, હ્યુમસ એન્ડ એર, આ બધી વસ્તુનું જ્યારે મિક્સચર થાય છે ત્યારે સોઇલ છે એ બને છે. ઓકે, ધી પેરેન્ટલ રોક lie below the soil. Soil is formed due to the material available through the denudation. Denudation means ki the destruction of rocks, બરાબર છે. મોટા મોટા જે પથ્થરો હોય છે, બરાબર છે, રેડી, એ અલગ અલગ કારણોસરથી છે તૂટતા હોય છે. એ તૂટીને છે નીચે પડે છે, એના અલગ અલગ પાર્ટ્સ થાય છે. ઓકે, અને નીચે પડતા પડતા એ જમીન ઉપરથી જઈને પડી જાય છે. ઓકે, જેના કારણે ડેન્યુલેશન ઓફ રોક્સ જે થાય છે, અને અલગથી એક પેરેન્ટલ રોક જે હોય છે, જે સૌથી નીચેની લેયર, એની ઉપરની લેયર ઉપર એ ભેગું છે એ થાય છે. બાયોટિક રેમિનન્ટ્સ, હ્યુમિડિટી એન્ડ એર ગેટ મિક્સ્ડ અપ વિથ ઇટ. ઓકે, તો જે રોક્સ છે, જે ડેન્યુલેશન ને આપણે વાત કીધી, અલગ અલગ પ્રકારના જે પથ્થર છે, રોક્સ છે, બરાબર છે, એ અલગ અલગ પ્રકારના બાયોટિક રેમિનન્ટ્સ, હ્યુમિડિટી અને એર સાથે મિક્સઅપ થાય છે. એના પછી આપણને સોઇલ છે એ મળશે. ઓકે, the soil is a natural mixture of minerals and biotic elements, means living organisms which have the capacity to grow and develop vegetation. તો સોઇલ શું છે? એક પ્રકારથી મિક્સચર છે. કોનું મિક્સચર છે? તો મિનરલ્સ એન્ડ બાયોટિક એલિમેન્ટ્સ, મીન્સ લિવિંગ ઓર્ગેનિઝમ. અને કેવા મિનરલ્સ અને બાયોટિક એલિમેન્ટ્સ કે જેની આગળ ક્ષમતા છે કંઈક ગ્રો કરવાની અને વેજીટેશનને ડેવલપ કરવાની, મીન્સ કે વેજીટેશનને ગ્રો કરવાની. Okay, now we will see about soil. The uppermost layer of the crust of the earth is called soil, which contains minerals and biotic elements necessary for the growth and the development of vegetation, although their proportion is not the same everywhere. Okay, તો આપણે વાત કરી પાછળ સોઇલ કેવી રીતના થાય છે કે ભાઈ અપરમોસ્ટ લેયર ઓફ ધી અર્થ છે, જેની અંદરમાં મિનરલ્સ હોય છે, બાયોટિક એલિમેન્ટ્સ હોય છે, એ બેના મિક્સચરથી વેજીટેશન ગ્રો થાય, બરાબર છે. ઓકે, એવું એક પ્રકાર બને છે જે અપરમોસ્ટ લેયર ઉપર અવેલેબલ હોય છે અર્થની. ઓકે, અને બધી જ જગ્યાએ એ વસ્તુ સેમ હોતી નથી. મીન્સ બધા જ એરિયામાં ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ સોઇલ મળે છે. બધા જ જગ્યાએ અલગ અલગ પ્રકારના બાયોટિક એલિમેન્ટ્સ એન્ડ મિનરલ્સ તમને જોવા મળશે, રોક્સ જોવા મળશે, જેથી કરીને સોઇલ્સમાં પણ અલગ અલગ પ્રકારની તફાવતો આવે છે. Thus, soil is the layer or the surface of the matter formed due to the mixture of scattered material of the parental rock and vegetation. Factors of denudation prepare a very thin layer through the denudation of rocks. આ આપણે ડિસ્કસ કર્યું, બરાબર છે પાછળ. The humus એટલે કે ભાઈ ઓર્ગેનિક કમ્પાઉન્ડ, બરાબર છે, રેડી, અલગ અલગ પ્રકારના જે ઓર્ગેનિઝમ્સ હોય છે, બરાબર છે. ઓકે, ઓર્ગેનિક કમ્પાઉન્ડ ની અંદરમાં જે ટ્રીઝ, લીવ્સ, બરાબર છે, રેડી, એ બધી નીચે ખરીને પડતા હોય છે, બરાબર છે, એ જમીન ઉપર પડે છે. જમીન ઉપર એ અલગ અલગ રીતના જે આપણું એર છે, બરાબર છે, વરસાદ હોય તો વોટર છે, બરાબર છે, અલ્ટિમેટલી જે જમીન ઉપર રહીને છે એ સોઇલ, જે આપણે અપરમોસ્ટ લેયર ઓફ અર્થ છે એની સાથે મિક્સ છે એ થાય
છે, જેના કારણે સોઇલ છે બને છે. The humus formed due to disintegration of the decay of vegetation or insect is added to this. The biotic element plays an important role in the development of vegetation. તો denudation of rock થયું, એની અંદરમાં હ્યુમ્સ છે એનો મિક્સચર થાય છે. ઓકે, જેની અંદરમાં અલગ અલગ પ્રકારના વેજીટેશન, ઇન્સેક્ટ્સ, લીવ્સ એ બધાનો મિક્સચર હોય છે. એ બે વસ્તુ મિક્સચર થઈ. એર, ક્લાઇમેટ એ બધી વસ્તુ આમાં ભેગી બહુ જ સારો એવો રોલ પ્લે કરે છે ઇન ધી ફોર્મેશન ઓફ સોઇલ. એ બધી વસ્તુ ભેગી થશે અને બને છે સોઇલ. Okay. The climate impact in the duration of soil formation is so important and widespread that the soil formed of different types of the rocks in that region over a long time is the same. Okay. તો ક્લાઇમેટ કન્ડિશન અને જે સોઇલ ફોર્મેશનની ડ્યુરેશન છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, એક પ્રકારનો સોઇલ એક જગ્યાએ બની જાય છે એકવાર. ઓકે, મીન્સ કે આ પ્રોસેસ છે એ બહુ પહેલાથી ચાલતી આવે છે. અત્યારે જે ટાઈપ્સ ઓફ સોઇલ તમને અલગ અલગ પ્રકારના આખા ઇન્ડિયામાં જોવા મળે છે, એ ટાઈપ્સ ઓફ સોઇલ, બરોબર છે. ઓકે, તો એ બધી સોઇલ છે એની જે જમીન છે, ઓકે, એટલે એની જે અપરમોસ્ટ લેયર છે, બરાબર છે, એ બહુ પહેલાના સમયથી છે એવી રીતના ડેવલપ થયેલી છે. અત્યાર સુધી એ જ માટે ત્યાંથી એક જ પ્રકારનો સોઇલ છે એ નીકળે. જેવી રીતના અલુવિયલ સોઇલ વાળી જે જગ્યા છે તો ત્યાંથી અલુવિયલ સોઇલ જ હંમેશા છે એ આવશે, બરાબર છે. રેડ સોઇલ ત્યાં જનરેટ થશે નહીં. જનરેટ મીન્સ કે ફોર્મ નહીં થાય. ઓકે, રેડી. તો આ એક લોંગ ટાઈમ પ્રોસેસ છે. ઓકે, જે એકવાર, કારણ કે ત્યારે બહુ પહેલાના સમયમાં જે રોક્સ અલગ અલગ પ્રકારના જે માઉન્ટેન્સ હતા, બરાબર છે, રેડી, એનામાંથી જ આ બધી વસ્તુ કટઆઉટ કરીને કટઆઉટ કરી હોય, તૂટી ગયા હોય ઘણા માઉન્ટેન, બરાબર છે, રેડી, અને અલ્ટિમેટલી છે જમીન ઉપર આવે છે. જમીન ઉપર આવે છે ને એ માઉન્ટેન્સ જે રોક્સ છે પોતાની એક લેયર ક્રિએટ કરે છે. ઓકે, તો અલગ અલગ જગ્યાએ છે એ અલગ અલગ ટાઈપ ઓફ લેયર હોય, જેનાથી અલગ અલગ ટાઈપ ઓફ સોઇલ છે એવું લેન્ડ ક્રિએટ થતું હોય છે. So the soil formed out of the same parental rock under the different climatic influence is different. Okay, તો જે રોક્સ છે, બરાબર છે, એ સેમ હશે, બટ અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારનું ક્લાઇમેટિક કન્ડિશન હોય છે, જેના કારણે સોઇલની અંદરમાં તમને ફેરફાર છે જોવા મળશે. Soils are classified on the basis of their color, climate, parental rocks, structure, humus, etc. તો કઈ રીતના આપણે સોઇલને ક્લાસિફાઈ કરી શકીએ છીએ એના તમને આમાં નામ આપેલા છે. Let us move towards types of soil. Indian Council of Agricultural Research, ICAR, has divided the soils of India into 8 types, which are that alluvial soil, red soil, black soil, laterite soil, desert soil, mountain soil, forest soil, and last marshy or peat soil. So these are the main 8 types of soil: alluvial soil, red soil, black soil, laterite soil, desert soil, mountain soil, forest soil, and marshy soil. From the examination point of view, બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આ ગણાય છે. યા 3 માર્ક્સ, 5 માર્ક્સ, 2 માર્ક્સની અંદરમાં ખાલી તમને ગમે એક ટાઈપ ઓફ સોઇલ છે પૂછી શકે છે, બટ અલ્ટિમેટલી તમને પેપરની અંદરમાં આમાંથી ક્વેશ્ચન છે મળશે. ઓકે, સ્ટીલ આપણને બાકી આઈડિયા નથી કે ભાઈ તમારી પેટર્ન ઓફ એક્ઝામિનેશન કેવી રીતના રહેશે, બીકોઝ ગુજરાત ગવર્મેન્ટ હજી કાંઈ પણ ડિક્લેર જ કરેલું છે નહીં. ઓકે, સો ડિક્લેર કરશે ને આ બધી પરફેક્ટ તમારી જે પેટર્ન છે આપણને આઈડિયા આવશે ને એના પછી કંઈક આપણને ખબર પડશે કેવી રીતના તમને ક્વેશ્ચનના આન્સર છે પૂછાશે. ઓકે, તો આ એક ફોટો છે જે તમારી ટેક્સ્ટબુકમાં પણ અવેલેબલ છે, પ્લીઝ સરખી રીતના જોઈ લેજો. ઓકે, આમાં ટાઈપ્સ ઓફ સોઇલ ને ઇન્ડિયામાં અલગ અલગ પ્રકારના સોઇલ છે એ કઈ જગ્યાએ તમને જોવા મળે છે એની વાત કરી છે. તો યલો રિજિયન જે છે એ અલુવિયલ સોઇલનું છે. ગ્રેઇશ ટાઈપ છે એ છે બ્લેક સોઇલ, મીન્સ બ્લેક જ કલરનું છે. ઓકે, પછી રેડ છે, રેડ સોઇલ છે, વ્યવહારિક વસ્તુ છે. ગ્રીન છે એ છે લેટરાઇટ સોઇલ. યુ કેન સી કે કઈ જગ્યાએ અવેલેબલ છે. વેસ્ટર્ન ઘાટ્સ આગળ લેટરાઇટ સોઇલ અવેલેબલ છે. ગુજરાતમાં જે અમદાવાદ રિજિયન છે, ઉપરનું રિજિયન છે, કચ્છ સાઈડ, બરાબર છે, એ બધું આવે છે અલુવિયલ સોઇલમાં. ઓકે, બ્લેક સોઇલ પણ ઇન્ડિયા ગુજરાતમાં અવેલેબલ છે. મહારાષ્ટ્ર, બરાબર છે, એ બધી જગ્યાએ બ્લેક સોઇલ છે. ઓકે, રેડ સોઇલની આપણે વાત કરીએ તો ભાઈ ઓરિસ્સા, બરાબર છે, રેડી, સાઉથર્ન સાઈડ, બરાબર, કેરેલા, એ બધી જગ્યાએ તમને જોવા છે એ મળે છે. લેટરાઇટ સોઇલ આપણે વાત કરી. ઓકે, ફોરેસ્ટ સોઇલ તો વ્યવહારિક વસ્તુ છે, આપણને ઉપર જોવા જમ્મુ એન્ડ કાશ્મીરમાં વધારે જોવા મળે છે, બરાબર છે, ઈસ્ટર્ન ઇન્ડિયામાં જોવા મળે છે. ડેઝર્ટ સોઇલ
એક જ જગ્યાએ ડાયરેક્ટ કર્સર જશે, રાજસ્થાન. ઓકે, સૌથી વધારે અહીંયા જ છે ડેઝર્ટ, બરાબર છે, વ્યવહારિક વસ્તુ છે. ઓકે, આ નીચે જે છે બ્લુ બરાબર છે, તો અરેબિયન સી એન્ડ બે ઓફ બેંગાલ છે એટલે બ્લુ છે, એટલે આ ડેઝર્ટ સોઇલ નથી, બરોબર છે. ઓકે, જો કે તમે હોશિયાર છો, જોક સપાટ. સો ડેઝર્ટ સોઇલ જ્યાં તમને રાજસ્થાનમાં જ જોવા મળે છે. ઘણી બધી જગ્યા ગુજરાતમાં એવી છે જ્યાં પણ તમને એ ડેઝર્ટ સોઇલ જોવા મળશે, બટ આમાં એ લોકો એટલું બધું દેખાડતા નથી, બીકોઝ થોડું ઘણું માર્ક કરવું એ લોકોને સારું લાગતું નથી. સો આવી રીતના કે ક્લાસિફિકેશન છે, આ યાદ રાખજો, બરાબર છે. એ પોસિબલ હોય તો હું એક સજેશન આપીશ કે આ જે પેજ છે એનું પ્રિન્ટ આઉટ કાઢો. ઓકે, અને આમાં સ્ટેટ વાઇઝ છે એ પરફેક્ટલી આપણે બોર્ડર ક્રિએટ નથી કરવી, બટ જે આપણા સ્ટેટ્સ છે અલગ અલગ, બરાબર, જેવી રીતના ગુજરાત છે, જમ્મુ કાશ્મીર છે, બરાબર, કોલકાતા છે. ઓકે, તો એ બધી વસ્તુ છે, મુંબઈ છે, મહારાષ્ટ્ર છે, તો એની તમે આઉટલાઈન ખાલી બનાવો, બરાબર છે, અને કયો સોઇલ છે એ કઈ જગ્યાએ આવે છે એ પર્ટિક્યુલર તમને સરખી રીતના આઈડિયા છે એ આવશે, જેથી કરીને તમારો અડધો આન્સર તો એમને એમ ક્રિએટ થઈ જશે. ઓકે, તમને જો આ આન્સર પૂછે એક્ઝામમાં તો તમે અડધો આન્સર તો એમને લખી શકશો. ઓકે, કારણ કે કઈ જગ્યાએ મેન તો તમને જોવા મળે છે, તમને ક્વેશ્ચન હશે જ લખવાનું, જો એક્સપ્લેનેશનમાં તમને પૂછે તો ડાયરેક્ટલી તમે આમાંથી આન્સર છે આપી શકશો. Okay, so discussing first type of soil, that is alluvial soil. This type of soil is spread over about 43% of the total area of India. 43% જે ઇન્ડિયાનો ટોટલ એરિયા છે એમાં alluvial soil તમને જોવા છે મળશે. This soil is found in the northern plain from the Brahmaputra valley in the east. બ્રહ્મપુત્રા જે ઈસ્ટમાં છે ત્યાંથી લઈને સતલજ in the west ત્યાં સુધી આપણને જોવા મળે છે. નીચે ડેલ્ટા રિજન્સ ઓફ મહાનદી, ગોદાવરી, કૃષ્ણા એન્ડ કાવેરી સુધી તમને અલુવિયલ સોઇલ છે જોવા મળે છે, જે આપણે પાછળના મેપમાં પણ જોઈ શકતા હતા. The formation of alluvial soil is due to the alluvial deposition by the rivers, કે જે એના આજુબાજુમાં જે રિવર્સ છે, ઓકે, એમાંથી અલગ અલગ પ્રકારના જે મિનરલ્સ છે, ઓકે, એ ત્યાં ડિપોઝિટ થાય છે, જેને આપણે અલુવિયલ ડિપોઝિશન છે કહીએ છીએ, અને અલ્ટિમેટલી એનાથી છે અલુવિયલ સોઇલ છે બને છે. There is more proportion of potash, phosphoric acid and limestone in this soil. Underline કરજો, potash, phosphoric and limestone તમને આમાં જોવા મળે છે. And there is less proportion of nitrogen and humus. If pulses are grown in this soil, the nitrogen content can be established. જો તમે આ સોઇલ ની અંદરમાં pulses grow કરશો તો સોઇલ ની અંદરમાં નાઇટ્રોજન ના એલિમેન્ટ તમને જોવા મળશે. Crops like wheat, paddy, sugarcane, jute, cotton, maize, oilseed, etc. can be grown in this soil. Red soil. It occupies about 19% of total land of India. Alluvial 43%, red soil 19%. It is spread from the Tamil Nadu in the peninsular India up to Bundelkhand in the north. Tamil Nadu થી લઈને બુંદેલખંડ સુધી આ વસ્તુ જાય છે, and from the Rajmahal hills in the east up to Kutch in the west. Rajmahal hills જે ઈસ્ટમાં આવે છે અને ત્યાંથી લઈને વેસ્ટમાં કચ્છ સુધીમાં તમને રેડ સોઇલ છે જોવા મળી શકે છે. પ્લીઝ આ વસ્તુ મેપમાં માર્ક કરવા માટે જતા નહીં, બીકોઝ તમને અલ્ટિમેટલી એટલું બધું દેખાશે નહીં. કચ્છમાં છે અવેલેબલ, બરાબર છે, આ ખાલી ઇન્ફોર્મેશન પર્પઝ માટે છે, અવેલેબલ છે, મેપમાં કદાચ આપ્યું હોય ન આપ્યું હોય, બરાબર છે. Such soil is found in some part of Rajasthan also. રાજસ્થાનના ઘણી બધી જગ્યાએ પણ તમને રેડ સોઇલ જોવા મળશે. The soil is red in color due to presence of ferric oxide. લાલ કલર છે કારણ કે એની અંદરમાં ફેરિક ઓક્સાઇડ પ્રેઝન્ટ છે, and it becomes yellow as we go down. જેટલો તમે વધારે સોઇલને ડીપ કરશો એવી રીતના એનો કલર ચેન્જ થશે યલોમાં. Lime, gravel and carbonate are not found in this soil. Lime, gravel and carbonate તમને આમાં જોવા મળશે નહીં. There is deficiency of lime, magnesium, phosphate, nitrogen and potash in this soil. Crops like millet, cotton, wheat, jowar, linseed, groundnut, potato, etc. are grown in the soil. क्या क्या crops grow તમે કરી શકો છો એના નામ તમને આમાં આપેલા છે. Black soil, most important from the examination point of view. Black soil is also known as regular soil, covers about 15%. Okay, alluvial 43%, red 19% and black soil 15% of the total area of the India. This soil was formed due to the spreading of Deccan lava, બરાબર છે, એના સ્પ્રેડ થી આ સોઇલ બનેલું છે. Such soil is found in entire Maharashtra, વેસ્ટર્ન મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ એન્ડ સેન્ટર પાર્ટ ઓફ ધી કર્ણાટકા. ક્યાં ક્યાં તમને જોવા મળે છે એની વાત કરેલી છે. ગુજરાતમાં ક્યાં ક્યાં આપણને જોવા મળે છે બ્લેક સોઇલ? તો સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, તાપી, ડાંગ district have this type of soil. Lava rocks and climate play an important role in the formation of such
સોઇલ જે લાવા વાળી રોક્સ છે બરાબર છે એ અને ક્લાઇમેટ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે આ સોઇલને ડેવલપ કરવા માટે. There is more proportion of iron, lime, calcium, potash, aluminum and magnesium carbonate in this type of soil. કઈ કઈ વસ્તુ પ્રેઝન્ટ છે? આયર્ન, લાઇમ, કેલ્શિયમ, પોટાશ, aluminum and magnesium carbonate. It is considered to be quite fertile soil છે. Okay, the soil is also has the capacity of retaining more moisture. આ soil ની જે moisture ભેજ retain કરવાની જે ક્ષમતા છે એ વધારે છે. Whenever the moisture dries up, the develop fisheries. જ્યારે moisture છે ઘટી જશે, ભેજ છે એમાંથી વહી જશે તો cracks develop થશે. ઓકે, જામી ગયું હોય બરાબર છે અને એમ ટૂંકમાં તમને નાના અને તરાળ જેવું છે એ સોઇલમાં જોવા છે એ મળશે જ્યારે moisture વહી જશે ત્યારે. Wherever the moisture is, they develop fisheries. Crops like cotton, linseed, mustard, groundnut, tobacco, and udad are grown in this soil. As it is more suitable to the cotton, this soil is also known as black cotton soil. So black soil is known as black soil. Black soil is known as regular soil. Black soil is also known as black cotton soil. Please keep in mind. Next, laterite soil. The name laterite is derived from the Latin word later, which means a brick. Okay. લેટરાઇટ એક લેટિન વર્ડ છે જે એક વર્ડ લેટર હતું એમાંથી ડેવલપ કરવામાં આવ્યું છે અને લેટરનો મીનિંગ શું છે? બ્રિક. ઇટ્સ રેડ કલર ઇઝ ડ્યુ ટુ ધી આયર્ન ઓક્સાઇડ. લાલ કલરનો સોઇલ હોય છે આ લેટરાઇટ સોઇલ બરાબર ને. હજી એક હતું એ હતું રેડ સોઇલ. ઓકે, તો એમાં હતી ફેરિક ઓક્સાઇડ, આમાં છે આયર્ન ઓક્સાઇડ. When the soil becomes wet, it becomes smooth like butter, and when it is dry, it becomes very hard. જ્યારે ભીનું હોય છે, વેટ હોય છે તો એ સ્મૂથ હોય છે, બહુ બટર જેવું બરાબર છે લાગે આપણને. ઓકે, બટ જ્યારે એ ડ્રાય થઈ જાય ત્યારે બહુ જ હાર્ડ છે થઈ જતું હોય છે. ઇટ ઇઝ ફોર્મ ડ્યુ ટુ ધી ચેન્જ ઓફ ડ્રાય એન્ડ મોઇસ્ટ ક્લાઇમેટ એન્ડ ડ્યુ ટુ ધી પ્રિવેન્શન ઓફ સિલિકા બેઝડ મટીરિયલ. કઈ વસ્તુથી બને છે તેની આપણને વાત કરી છે. This soil has developed in the higher areas of peninsular plateau of India. ક્યાં ડેવલપ થયું છે? તો ભાઈ પેનિન્સ્યુલર પ્લેટ્યુની જે હાયર એરિયા છે, ઓકે, મીન્સ કે અલ્ટિટ્યુડ વાળો એરિયા છે. હાયર એરિયા એટલે પેનિન્સ્યુલર પ્લેટોની ઉપર નહીં બટ અલ્ટિટ્યુડ ઉપર, કે આપણું જે સરફેસ છે એમાં ઉપરના જે સરફેસ છે બરાબર છે, રેડી. ઓકે, મીન્સ ચઢાવ વાળો અલ્ટિટ્યુડ વાળો જે સરફેસ છે પેનિન્સ્યુલર પ્લેટોમાં ત્યાં તમને છે આ પ્રકારનો સોઇલ જોવા છે મળશે, લેટરાઇટ સોઇલ. The soil contains more of iron, potash and aluminum. The soil is less fertile, but cotton, paddy, rabi, sugarcane, tea, coffee, cashew, etc. can be grown after using fertilizers. Fertilizers નો ઉપયોગ કરીને આપણે ઉપરના ક્રોપ્સ છે આમાં લઈ શકીએ છીએ. Time for desert soil. This type of soil is seen in area where the climate is arid or semi-arid. જ્યાં વરસાદ જરાય ન આવતો હોય અથવા થોડું ઘણું આવતું હોય. The soil is sandy and infertile. Infertile હોય છે. It contains more dissolved minerals. Rajasthan, Haryana and southern Punjab have this type of soil. કઈ કઈ જગ્યાએ તમને ડેઝર્ટ સોઇલ જોવા મળશે એનું નામ છે. In Gujarat, this type of soil is found in Kutch and some part of Saurashtra. With irrigation facilities, crops like millet and jowar can be cultivated in this soil. જો irrigation facilities available હશે તો તમે એમાં millet and jowar જેવા crops છે કલ્ટિવેટ કરી શકો છો. Because આ જે સોઇલ છે એ એરિડ ઓર સેમી એરિડમાં હશે. સેમી એરિડ ઓર એરિડ રિજન એટલે કે જ્યાં વરસાદ ન આવતો હોય તો ફરજિયાત તમારી પાસે ઇરિગેશન ફેસિલિટી અવેલેબલ હોવી જોઈએ ત્યાં તમારે કંઈક કલ્ટિવેટ કરવું હોય તો. Mountain soil. This type of soil is found in the valley and slopy regions of Himalayas at an altitude of about 2700 to 3000 meter. આ સોઇલ છે એ તમને હિમાલયાઝમાં જોવા છે એ મળશે, જેમ કે આપણે મેપમાં જોયેલું હતું. 2700 થી 3000 મીટરના altitude means કે height ઉપર. Okay. Its layer is very thin and is underdeveloped. This soil is found in Assam, Darjeeling, Uttarakhand, Himachal Pradesh and Kashmir. In Himalayas, the soil is found at a general altitude in the regions of pine and cheat trees. જ્યાં જ્યાં તમને pine and cheat trees છે હિમાલયાઝમાં જોવા છે એ મળશે. એની આજુબાજુમાં જે સરફેસ છે એ માઉન્ટેન સોઇલ આપણે કહી શકીએ છીએ. ઓકે, અને આસામ, દાર્જિલિંગ, ઉત્તરાખંડ એ બધી જગ્યાએ છે આપણને જોવા છે એ મળે છે. અને આ જે સોઇલ છે જે અંડર ડેવલપ છે, એટલું ડેવલપ છે નહીં, થિન લેયર છે બહુ. Forest soil. This type of soil is found within the altitude between 3000 meters to 3100 meters in the coniferous forest of Himalayas, Sahyadri, Eastern Ghats and the Terai regions of Himalayas. તો જે altitude વાળી જગ્યા છે 3000 થી 3100 મીટરની ત્યાં તમને છે ઈ ફોરેસ્ટ સોઇલ જોવા મળશે, જ્યાં આજુબાજુમાં કોનિફેરસ ફોરેસ્ટ, સહ્યાદ્રી, ઈસ્ટર્ન ગટ્સ
તરાઈ આ બધા અલગ અલગ રીજન છે જ્યાં તમને છે ઈ ફોરેસ્ટ સોઇલ છે જોવા છે ઈ મળી જશે. The surface of the earth is covered by the shaded leaves of the trees. બરાબર, જે અર્થ નો સરફેસ છે, સોઇલ સરફેસ હોય છે, ઈ ટ્રીઝ ના લીવ્સ થી કવર્ડ છે ઈ હોય છે. And the upper part of the land becomes black due to the increase in the humus caused due to the decaying leaves. ને જે upper part of the આપણું જે અર્થ હોય છે, મીન્સ કે સોઇલ હોય છે, બરાબર છે, ઓકે, એની ઉપર અલગ અલગ પ્રકારના હ્યુમસ કન્ટેન્ટ લીવ્સ પડી પડીને એ બધી વસ્તુ છે બહુ જ બ્લુઇશ ઓર બ્લેકિશ ટાઈપ છે થઈ જાય છે. It changes into blue or red color while going down within the land. Beside tea, coffee, spices, other crops like wheat, maize, barley, paddy, etc. are also taken. अलग अलग प्रकारना क्या क्या crops આપણે લઈ શકીએ છીએ. ટી ને કોફી તો લેવાય જ છે, બટ બીજા क्या क्या crops આપણે લઈ શકીએ છીએ એની વાત તમને આમાં કરેલી છે. This soil is found in the limited area. આ જે સોઇલ છે તમને બહુ જ ઓછી જગ્યામાં જોવા છે મળશે. Last type of soil, that is marshy or peat soil. This type of soil develops in the humid regions due to the accumulation of biotic elements. During rainy season, this land is submerged under water, and when the water recedes, paddy can be grown in it. Okay, તો આ તમને humid area હશે ત્યાં જોવા છે ઈ મળશે, જ્યાં બાયોટિક એલિમેન્ટ્સ તમને જોવા છે ઈ મળશે. રેની સિઝન જ્યારે હશે તો ત્યાંનું લેન્ડ હશે ઈ આખે આખું પાણીની અંદરમાં સબમર્જ હશે. જ્યારે ત્યાંથી પાણી વહ્યું જશે એના પછી તમે આ પેડી છે ગ્રો છે કરી શકો છો. There is an excess of biotic elements and minerals in such soil, but it shows insufficiency in phosphate and potash. બરાબર છે, બહુ જ વધારે તમને ત્યાં બાયોટિક એલિમેન્ટ્સ છે જોવા મળશે, પણ સામે સામે તમને ફોસ્ફેટ અને પોટાશ ત્યાં જોવા મળતું નથી. Such soil is found in Odisha, West Bengal, coastal Tamil Nadu, central area of northern Bihar, and in the Almora district of Uttarakhand. The soil has very limited extent. તો આ સોઇલ તમને ક્યાં ક્યાં જોવા મળે છે એના બે તમને આમાં નામ આપેલા છે, અને આ સોઇલ છે બહુ જ લિમિટેડ એરિયામાં તમને જોવા છે મળશે. ઓકે, મૂવિંગ ટુવર્ડ્સ અવર નેક્સ્ટ પાર્ટ. ઓકે, તો આજનું લેક્ચર ઓલમોસ્ટ હાફ એન આવરનું છે થઈ ગયેલું છે. ઓકે, સો અહીંયા આપણે પોઝ રાખશું. ઓકે, બહુ જ નાનો એવો પોર્શન તમારું હવે લેફ્ટ આઉટ છે, ઓલમોસ્ટ 10 મિનિટ્સનું છે, બરાબર, જે આપણે નેક્સ્ટ સેશનમાં કવર છે કરશું, અને ચેપ્ટર છે આપણું ફિનિશ છે આપણે કરશું. ત્યાર સુધી આજની જેટલી પણ વસ્તુ ડિસ્કસ થઈ, પ્લીઝ તમે એને જેમ આપણે રાબેતા મુજબ આપણું કામ કરીએ છીએ એવી જ રીતના બધી કમ્પ્લીટ છે કરી નાખજો. ઓકે, અને મને મોકલી આપજો. ફરી પાછા કાલે મળીશું અને આપણે નવું જે આપણી ટોપિક છે ડિસ્કસ છે કરશું, જે છે સોઇલ ઇરોશન, અને એને પ્રિઝર્વ કેવી રીતના કરશું, કન્ઝર્વ કેવી રીતના કરશું, એ બધી વસ્તુ કાલે આપણે ડિસ્કસ કરશું. ત્યાર સુધી બધાને ગુડ બાય, ટેક કેર.